हेलो विद्यार्थी मित्रों, हवे गया लेक्चर नी अंदर आपणे स्वाध्याय 10.2 आगळ भण्या था। 10.2 ना 11 एग्जाम गण्या था, तो आजे आपणे स्वाध्याय 10.2 ने पूर्ण करशुं। बराबर, आजनो आपणो टार्गेट छे के स्वाध्याय 10.2 ने पूर्ण करवानो। तो स्वाध्याय 10.2 ना 12मा एग्जाम्पल आपणे स्टार्ट करीए। बराबर, तो सदिश i + 2j + 3k ना दिक कोसाइन शोधो। स्वाध्याय 10.2 एक्जाम्पल नंबर 12, स्वाध्याय 10.2 एनो 12मो एक्जाम्पल आपणे गणीए। बराबर, स्वाध्याय 10.2 एनो आपणे 12मो एक्जाम्पल मां आगळ वधीए। बराबर, एनो 12मो एक्जाम्पल शुं कहे छे? i + 2j + 3k a बार इज इक्वल टू i + 2j + 3k। હવે તમને એમ કીધું કે આ જે સદિશ છે એ સદિશને તમે દિક કોસાઇન મેળવો। શું કીધું? તો કે આપે સદિશ છે એ સદિશને આપણે દિક કોસાઇન મેળવવાના છે। ઓકે, તો ચાલો પહેલા તો મોડ a બાર ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળની અંદર 1 + 4 + 9 એટલે અંડર રૂટમાં 14 દિક કોસાઇન એલ એમ અને એન હોય તો। હવે અહીંયા એલ બરાબર કોસ આલ્ફા થાય, એમ બરાબર કોસ બીટા થાય અને એન બરાબર કોસ ગામા થાય। કોસ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 1/√14 થાય અને ઇઝ ઇક્વલ ટુ 2/√14 થાય અને આના ઇઝ ઇક્વલ ટુ 3/√14 થાય। તેથી માગેલ સદિશના દિક કોસાઇન 1/√14, 2/√14 અને 3/√14 છે। 1/√14, 2/√14 અને 3/√14 છે। આ આપણને દિક કોસાઇન જે મેળવવાના કીધા હતા એ દિક કોસાઇન આપણને મળી ગયા। ઓકે, તો ત્યારબાદ 13મો એક્ઝામ્પલ, જે સદિશ બિંદુઓ એ 1, 2, -3 એ 1, 2, -3 બિંદુ એના યામ છે 1, 2, -3 અને બી -1, -2, 1 બી -1, -2 અને 1 બી ઇઝ ઇક્વલ ટુ -1, -2 અને 1 ને એ થી બી તરફની દિશામાં જોડતો હોય તે સદિશના દિક કોસાઇન શોધો। પહેલા તો ઓ એ ઇઝ ઇક્વલ ટુ i + 2j - 3k એટલે આપણે ઓ એટલે એ લખ્યો। ઓ બી ઇઝ ઇક્વલ ટુ -i - 2j + k। હવે આપણે સદિશ એ બી મેળવવાનો છે, એ બી ઇઝ ઇક્વલ ટુ ઓબી માઇનસ ઓએ, અથવા તો આને બી બાર માઇનસ એ બાર કરી શકો, અને બી બાર કયો અને એ બાર કયો, તો બી બાર માઇનસ એ બાર પણ થઈ શકે। -i - 2j + k -i + 2j - 3k -i - 2i - 2j - 2j - 4j k + 3k + 4k આ સદિશ એ બી થયો। તેથી મોડ એ બી ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળમાં 4 + 16 + 16 16 + 32 = 36 વર્ગમૂળમાં 36 કેટલા આવે? તો કે 6। તેથી માગેલ દિક કોસાઇન
मागेल दिक कोसाइन एल इज इक्वल टू माइनस टू अपॉन सिक्स इज इक्वल टू माइनस वन बाय थ्री, एम इज इक्वल टू माइनस फोर अपॉन सिक्स माइनस टू बाय थ्री, अने n इज इक्वल टू फोर अपॉन सिक्स इज इक्वल टू टू बाय थ्री। तमने जे दिक कोसाइन कीधा था ए दिक कोसाइन आपने मळी गया। सामान्य रीते दिक कोसाइन एटले कोस आल्फा कोस बीटा कोस गामा कहीए छीए, पण अहींया तमारी जे टेक्स्ट बुक छे एनी थीरी नी अंदर दिक कोसाइन ने लोकोए एल एम अने एल एम अने एम एन नाम आपेला छे, तो आपणे एल एम अने एन नाम आपणे राखीए छीए बरोबर। बीजुं कंई छे नहीं, मैं लखेलुं छे एल बराबर कोस आल्फा थाय, एम बराबर कोस बीटा थाय, अने एन इज इक्वल टू शुं थाय तो के कोस गामा थाय। एल इज इक्वल टू कोस आल्फा, एम इज इक्वल टू कोस बीटा, अने एन इज इक्वल टू कोस गामा थाय, जे आपणे लखेलुं छे। ओके चलो त्यारबाद चौदमो एक्जाम्पल, साबित करो कि सदीश आई प्लस जे प्लस के ए अक्षों साथे ओ एक्स ओ वाय अने ओ जेड अक्षों ओ एक्स ओ वाय ओ जेड साथे समान खूणा बनावे छे। सदीश आई प्लस जे प्लस के, सदीश आई प्लस जे प्लस के, सदीश ए बार तमने आपेलो छे, आई प्लस जे प्लस के, तेथी पहला तो मोड ए बार इज इक्वल टू वर्गमूल में वन प्लस वन प्लस वन इज इक्वल टू अंडर रूट थ्री, मोड ए बार इज इक्वल टू वर्गमूल में वन प्लस वन प्लस वन इज इक्वल टू रूट थ्री बराबर। हवे आपणे शुं कीधुं तमने, तमने कीधुं के ए बार ए ओ ए ओ बी अने ओ एक्स ओ वाय अने ओ जेड साथे समान मापना खूणा बनावे छे, तमे साबित करो। तो आपणे जोईए, धारो के सदीश ए बार ए ओ ए ओ एक्स ओ वाय अने ओ जेड साथे अनुक्रमे आल्फा बीटा अने गामा खूणा बनावे छे, तेथी कोस आल्फा कोस बीटा अने कोस गामा ए तेना दिक कोसाइन थाय, तेथी कोस आल्फा कोस बीटा अने कोस गामा तेना दिक कोसाइन थाय। हवे कोस आल्फा इज इक्वल टू वन अपॉन अंडर रूट थ्री, कॉस बीटा इज इक्वल टू वन अपॉन अंडर रूट थ्री, अने कॉस गामा इज इक्वल टू वन अपॉन अंडर रूट थ्री। आम कॉस आल्फा इज इक्वल टू कॉस बीटा इज इक्वल टू कॉस गामा इम्प्लाइज आल्फा इज इक्वल टू बीटा इज इक्वल टू गामा, तेथी ए बार ए ओ एक्स ओ वाय अने ओ जेड साथे समान मापना, समान मापना खूणा बनावे छे। जे आपणे साबित करवानुं हतुं કે આપેલ સદિશ છે ઈ ઓ એક્સ ઓ વાય અને ઓ ઝેડ સાથે સમાન માપના ખૂણા બનાવે છે તે તમે સાબિત કરો બરોબર, જે આપણે સાબિત કરી નાખેલું છે। ઓકે તો ચાલો હવે તમે બધા સ્ક્રીનશોટ પાડી લો બરોબર, સ્ક્રીનશોટ પડી જાય એટલે આપણે આગળ શરૂ કરીએ પાછા, કે ભાઈ ચૌદમો એક્ઝામ્પલ પંદર સોળ સત્તર ત્રણ એક્ઝામ્પલ આપણે બાકી છે, તમે સ્ક્રીનશોટ પાડી લો એટલે આપણે ફરીથી જે ત્રણ એક્ઝામ્પલ બાકી છે ત્રણ એક્ઝામ્પલ કરી નાખીએ બરાબર। એ ત્રણ એક્ઝામ્પલ થઈ જાય એટલે આપણે આ જે સ્વાધ્યાય જે છે એ આપણો સ્વાધ્યાય શું થઈ જશે, પૂરો થઈ જશે। ત્યારબાદ થોડીક નવી થિયરી ભણશું અને નવી થિયરી કર્યા પછી ફરીથી આપણે નવો સ્વાધ્યાય આગળ ભણશું। ચાલો તો તમે બધા સ્ક્રીનશોટ પાડી લો, તમને અડધી મિનિટનો સમય આપી રહ્યો છું બરાબર, તમે બધા સ્ક્રીનશોટ પાડી લો। ચાલો સ્ક્રીનશોટ પડી ગયો હશે એવું માની લઉં છું બરાબર। તો હવે આપણે આગળ પંદરમાં પંદર સોળ અને સત્તર ત્રણ એક્ઝામ્પલમાં આગ પૂરા કરવાના છે, ત્રણ એક્ઝામ્પલ પૂરા થઈ જાય એટલે સ્વાધ્યાય થઈ જશે પૂરો। ચેપ્ટર આમ નાનકડું અમદું ચેપ્ટર છે પણ સ્વાધ્યાયમાં થોડોક એક્ઝામ્પલ એ લોકો એડ કરેલા છે વધારે બરાબર, બાકી ચેપ્ટર બહુ સરળ અને નાનકડું ચેપ્ટર છે।
આની પછી ચેપ્ટર એવું જ છે, એમાં માત્ર ત્રણ જ સ્વાધ્યાય છે, ત્રણ કા ચાર સ્વાધ્યાય હશે. ચાલો પંદરમો એક્ઝામ્પલ. બિંદુ આર એ બિંદુઓ પી અને ક્યુને જોડતા રેખાખંડનું 2 mm ગુણોત્તરમાં વિભાજન કરે છે, અંતવિભાજન અને બહિર્વિભાજન કરે છે. પી અને ક્યુના સ્થાન સદિશો અનુક્રમે આઈ પ્લસ 2j-k, પી બાર ઇઝ ઇક્વલ ટુ આઈ પ્લસ 2j-k, એટલે નામ લખી શકાય 1, 2, -1. ક્યુ બાર ઇઝ ઇક્વલ ટુ -i + j + k - i + j + k -1, 1, and 1. અને ધારો કે આર બાર ઇઝ ઇક્વલ ટુ xi + yj + zk, એટલે કે x, y, z છે. હવે જો આર ઓફ આર બાર એ પી ક્યુ નું m·n ગુણોત્તરમાં પેલું અંતવિભાજન કરે તો આર બાર ઇઝ ઇક્વલ ટુ mp² + np² / nq / m+n, અને બહિર્વિભાજન કરે તો આર બાર ઇઝ ઇક્વલ ટુ mp² - nq / m-n થાય. અહીં m·n ઇઝ ઇક્વલ ટુ 2·1 આપેલ છે. પહેલું, જો r અંતવિભાજન કરે તો આર બાર ઇઝ ઇક્વલ ટુ mq² - np² / m+n ઇઝ ઇક્વલ ટુ 2 × 1·2 - 1 + 1 × −1, 1, 1 / 2 + 1 ઇઝ ઇક્વલ ટુ 2, 4 - 2 + −1, 1, 1 / 3. તેથી આર બાર ઇઝ ઇક્વલ ટુ 2 − 1 = 1, 4 ને 1 = 5 −1 + 1 = 0. તેથી આર બાર ઇઝ ઇક્વલ ટુ i + 5j. આર બાર ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે i + 5j. હવે આની અંદર આપણે એક યામ ઝીરો આવ્યો છે, બરાબર, તો એનો અર્થ એવો થયો કે જે યામ આપણે ઝીરો આવ્યો છે, બરાબર, એ યામ આપણે ત્રીજો જે છે એ લખવાનો થતો નથી, બરાબર. હવે −2 + 1, અને આમાં હજી આપણે કંઈક ભૂલ કરી ગયા, 1, 2 - 1 છે, યામ શું છે 1, 2 - 1. હવે i - i + j + k એ તો બરાબર છે, -i + j + k. m³ + np² / n + m³
હા મેં કીધું ને ભૂલ કરી ગયા, અહીંયા શું આવશે, અહીંયા આવશે માઇનસ વન વન અને વન પ્લસ વન ઇન્ટુ વન ટુ માઇનસ વન, વન ટુ માઇનસ વન, એટલે અહીંયા આવશે માઇનસ ટુ ટુ અને ટુ અને અહીંયા વન ટુ માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ આર બાર ઇઝ ઇક્વલ ટુ, તેથી આર બાર ઇઝ ઇક્વલ ટુ માઇનસ ટુ પ્લસ વન, માઇનસ વન ટુ પ્લસ ટુ કોમા ફોર કોમા ટુ માઇનસ વન એટલે વનના છેદમાં ત્રણ, તેથી આર બાર ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન બાય થ્રી આઈ પ્લસ ફોર બાય થ્રી જે પ્લસ વન બાય થ્રી કે. હવે બીજું, બહિર્વિભાજન કરે તો આર બાર ઇઝ ઇક્વલ ટુ એમ ક્યુ બાર માઇનસ એન પી બાર ના છેદમાં એમ માઇનસ એન, ટુ ઇન્ટુ માઇનસ વન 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 માઇનસ વન ટુ માઇનસ વન ના છેદમાં ટુ માઇનસ વન, માઇનસ ટુ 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 માઇનસ વન ટુ માઇનસ વન છેદમાં વન, માઇનસ ટુ માઇનસ વન માઇનસ થ્રી, ટુ માઇનસ ટુ એટલે ઝીરો અને ટુ પ્લસ વન એટલે થ્રી, માઇનસ થ્રી ઝીરો અને થ્રી. હવે આપણે આઈ આઈ જે સ્વરૂપમાં દર્શાવવું હોય, બરોબર, હવે મારે આઈ જે સ્વરૂપમાં દર્શાવવું હોય તો જે વાળું પદ જે છે એ આવશે નહીં, એટલે આર બાર ઇઝ ઇક્વલ ટુ આમ લખાય, તેથી આર બાર ઇઝ ઇક્વલ ટુ માઇનસ થ્રી આઈ પ્લસ થ્રી કે, આમાં જે વાળું પદ જ્યાં ઝીરો હોય એ આપણે જે વાળું પદ લખવાનું થતું નથી, બરોબર. ચાલો સોળમો એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર સોળ, બિંદુઓ પી ટુ થ્રી ફોર અને ક્યુ ફોર વન માઇનસ ટુ, ટુ થ્રી ફોર અને ફોર વન માઇનસ ટુ ને જોડતા રેખાખંડના મધ્ય બિંદુનો સ્થાંશ લઈશું. ઓકે, ઓપી બરાબર ટુ થ્રી ફોર, ઓ ક્યુ બરાબર ફોર વન માઇનસ ટુ, પી ક્યુના મધ્ય બિંદુનો સ્થાન સદિશ ઇઝ ઇક્વલ ટુ ઓપી પ્લસ ઓ ક્યુ બાય ટુ, ટુ થ્રી ફોર પ્લસ ફોર વન માઇનસ ટુ બાય ટુ, સિક્સ ફોર અને ટુ ના છેદમાં ટુ, થ્રી ટુ વન, તેથી માગેલ સદિશ થ્રી આઈ પ્લસ ટુ જે પ્લસ કે, થ્રી આઈ પ્લસ ટુ જે પ્લસ કે. ઓકે, ત્યારબાદ સત્તરમો એક્ઝામ્પલ, સાબિત કર્યું કે બિંદુ એ બી સીના સ્થાનશ અનુક્રમે એ બાર ઇઝ ઇક્વલ ટુ થ્રી આઈ માઇનસ ફોર જે માઇનસ ફોર કે. એક કામ કરીએ, જે સાબિત કરો પછી બે એમસીક્યુ છે, બરાબર, એ બે એમસીક્યુ અને જે સાબિતીનો એક્ઝામ્પલ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. એનું કારણ છે કે અહીંયા તમને ત્રણ બિંદુઓ, ત્રિકોણના ત્રણ બિંદુઓના તમને જે સ્થાન સદિશ આપેલા છે, બરાબર, એના ઉપરથી આપણે શું મેળવવાનું છે, પહેલાં ત્રિકોણની બાજુઓ મેળવવાની છે અને એની ઉપરથી કાટકોણ ત્રિકોણ સાબિત કરવા માટે પાયથાગોરસના પ્રમેયનો આપણે ઉપયોગ કરવાનો થશે, બરાબર. એ જે કાંઈ થશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં રાખશું, બરાબર. સત્તરમો એક્ઝામ્પલ અને બાકીના જે બે એમસીક્યુ છે એ અને એક થોડીક થિયરી કરશું એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. આજના લેક્ચરમાં આજે આપણે એટલું રાખીએ છીએ, બરાબર. તમે બધા સ્ક્રીનશોટ પાડી જાઓ, હું જે બોલી રહ્યો છું એ પ્રમાણે તમે બધા સ્ક્રીનશોટ પાડી જાઓ, બરાબર. એટલે સ્ક્રીનશોટ પડી જાય એટલે તમારે હોમવર્ક કરવામાં થોડીક સરળતા રહે, બરાબર. સ્વાધ્યાય પૂરો થઈ જશે, ઉદાહરણને જોઈ લેજો. ઓકે, તો ચાલો આજે આપણે એટલું રાખીએ છીએ.